હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ માત્ર 1 ચમચી તેલમાં ઈનો, બેકિંગ સોડા, બેકિંગ પાવડરનો યુઝ કર્યા વગર હેલ્ધી સાથે ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવવાની રેસીપી. આઈ એમ શ્યોર તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. નાસ્તો બનાવવા માટે આપણે મિક્સિંગ બાઉલ લઈશું. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝના બટેટાને વોશ કરી અને છાલ કાઢી લીધી છે. ગ્રેટરથી આપણે આ રીતે ગ્રેટ કરી લઈશું. તમારી પાસે કોઈ પણ ટાઈપની ખમણી હોય તમે યુઝ કરી શકો છો. તો અહીંયા મેં બટેટુંને ખમણી લીધું છે. ત્યારબાદ અહીંયા નાની ડુંગળીને ફાઇન ચોપ કરીને ઉમેરવાની છે. અડધું ગાજરને ખમણીને ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે 2 થી 3 ટેબલસ્પૂન જેટલા લીલા વટાણાને અધકચરા ક્રશ કરીને ઉમેર્યા છે. 2 થી 3 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા ફાઇનલી ચોપ કરીને, 1/4 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. નાસ્તાને વધુ સ્પાઇસી અને ચટપટો બનાવવા માટે ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરીશું અને લીંબુ નીચવી લઈશું અડધું. તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર તમે લીલું મરચું પ્લસ માઇનસ કરી શકો છો. આદું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો અને ચીલી ફ્લેક્સ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં અડધો કપ જેટલો રવો લીધો છે. તેમાંથી 2 ટેબલસ્પૂન જેટલો રવો રાખ્યો છે. જરૂર પડે તો આગળ ઉમેરીશું અને 1.5 ટેબલસ્પૂન જેટલું બેસન ઉમેરીશું. રવો અને બેસનને બરાબર મિક્સ કરી દઈશું વેજીટેબલ્સ જોડે. તો મને રવાની જરૂર વધારે છે તો વધુ 1 ટેબલસ્પૂન જેટલો રવો ઉમેરીશ. ફરીથી મિક્સ કરી લઈશું. હવે આપણે પાણી ઉમેરવાનું છે. તો પાણી અહીંયા વધારેમાં વધારે 2 ટેબલસ્પૂન જેટલું પાણી જોઈશે. એનાથી વધુ આપણે પાણી એડ નથી કરવાનું, બિકોઝ બટેટામાં ઓલરેડી પાણી હોય જ છે. તો પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લેવાનું છે. આ ટાઈપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો આપણું બેટર બનીને તૈયાર છે. સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા મેં આ ટાઈપની વાડકી લીધી છે. એને ઓઇલ વડે સારી રીતે આપણે ગ્રીસ કરી લેવાની છે. તમારે ઇડલી સ્ટેન્ડનો યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે જે બેટર હતું બેટરને આપણે વાડકીમાં ઉમેરી દઈશું અને સ્પૂન વડે ઉપરથી આપણે આ રીતે એકદમ સારી રીતે સેટ કરી લેવાનું છે. સ્મૂથ કરી દઈશું. તો અહીંયા વાડકીમાં બેટર એડ કરી અને ઉપરથી આપણે સ્મૂથ કરી લીધું છે. હવે આપણે સ્ટીમરમાં મૂકીશું. તો પાણી મેં ઓલરેડી સ્ટીમરમાં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. વાડકી આપણી સ્ટીમરમાં રાખી દઈશું પ્લેટ ઉપર અને કવર કરીને 15 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચાકુના હેલ્પથી ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે ચાકુ એકદમ ક્લીન બહાર આવે છે. એનો મતલબ કે આપણો નાસ્તો એકદમ સારી રીતે બફાઈને તૈયાર થઈ ગયો છે. ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે સ્પૂન વડે આ રીતે સાઇડ્સને છૂટી કરી દઈશું અને નાસ્તાને વાડકીમાંથી બહાર કાઢી લઈશું. એકદમ આસાનીથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો નાસ્તો બફાઈને તૈયાર થઈ ગયો છે. જો તમારે આ રીતે સર્વ કરવો હોય તો પણ તમે સર્વ કરી શકો છો. પણ આજે આપણે નાસ્તાને વધુ ચટપટો બનાવીશું. તો તેના માટે આપણે એક પ્લેટ લઈશું અને પ્લેટમાં 1 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. 1/2 ટીસ્પૂન લાલ મરચું ઉમેરીશું. સાથે થોડો સાઉથ ઇન્ડિયન સાંભાર મસાલો ઉમેરીશું. તમારે સાંભાર મસાલાની જગ્યાએ ચાટ મસાલો, પાઉંભાજી મસાલો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. થોડું મીઠું ઉમેરીશું અને બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 3 થી 4 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી એક થીક કન્સિસ્ટન્સીવાળું ગોળ તૈયાર કરીશું અને તેમાં ધાણાભાજી ઉમેરી બરોબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી આ ટાઈપની હોવી જોઈએ. હવે આપણે તૈયાર કરેલો નાસ્તો લઈશું. એને આ ગોળમાં પ્લેસ કરશું અને ઉપરથી એકદમ સારી રીતે ચટણીથી આપણે કવર કરી લેવાનું છે. ધ્યાનમાં રાખશું એકદમ સરસ કવર થઈ જવું જોઈએ. તો બધી જ બાજુ આપણે જે ગોળ તૈયાર કરેલો ગોળ હતો ચટણીનો એ લગાવી દીધો છે. હવે આપણે પેન લઈશું. પેનમાં 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું અને તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી લસણની ચટણી ઉમેરી તેલમાં સોતે કરી લઈશું.
આ લસણની ચટણી કઈ રીતે બનાવી એની રેસીપી મેં ઓલરેડી શેર કરી છે. લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો. તો લસણની ચટણી એકદમ સારી રીતે સોતે થઈ ગઈ છે. ગેસની ફ્લેમને લો રાખીશું અને ચટણીમાં ડીપ કરેલો નાસ્તો આપણે તેલમાં ઉમેરી 2 સાઈડ ચેન્જ કરી એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી સોતે કરી લેવાનો છે. આપણે ચોખાનો લોટ ઉમેર્યો છે એટલે ઉપરની લેયર એકદમ સરસ ક્રિસ્પી બનશે અને લસણની ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તમે જોઈ શકો છો કે સાઈડને ચેન્જ કરતાં કરતાં મેં સોતે કરી લીધું છે. એકદમ સરસ નાસ્તો આપણો બનીને તૈયાર છે અને બીજા 2 ટિક્કી પણ મેં તૈયાર કરી લીધી છે. તો હવે ગરમા ગરમ નાસ્તાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો તમે પણ એકવાર આ રીતે આ નાસ્તો જરૂરથી બનાવજો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.